यो दिव्याक्षरमुक्तजुष्टचरणोऽनन्तार्कते झोमये धाम्नि ब्रह्मपुरे शुभावयववान् दिव्ये निजे राजते यो धृत्वात्र नराकृतिं च सवृषां भक्तिं विते तं धार्मिं ह्यवतारिणं च सहजानन्दं हरिं चिन्तये गुणातीतोऽक्षरं ब्रह्म भगवान् पुरुषोत्तमः जनो जानन्निदं सत्यं मुच्यते भवबन्धनात् શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. સ્વામિનારાયણ હરિ વચનામૃત ગઢડા પ્રથમનું 70મું કાકાભાઈનું ચોરને કાંટો વાગ્યાનું. સ્વામિનારાયણ હરિ સંવત 1876ના ચૈત્ર સુધી પૂનમને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખચરના દરબારમાં ઉગમણે દ્વાર રોડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને માથે હિરકોરનું ધોળું ધોતિયું બાંધ્યું હતું ને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતી ને હસ્તકમળમાં તુલસીની માળા લઈને ફેરવતા હતા અને પોતાના મુખારવિંદની આગળ પારમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. કાકાભાઈનો પ્રશ્ન અંતરમાં એક વિષય ભોગવવાની હા પાડે છે અને બીજું ના પાડે છે. એના ઉપર શ્રીજી મહારાજે જે વિસ્તૃત જવાબ આપ્યો અને આપણે પણ રોજબરોજ અનુભવ કરીએ છીએ. વિષય ભોગવવાની ક્યારેક ઈચ્છા થાય અને ક્યારેક એમ થાય કે ભાઈ નથી ભોગવવા. એ સિવાય પણ ઘણા બધા સંગ્રામ અંતરની અંદર ચાલતા હોય છે આધ્યાત્મિક માર્ગની અંદર. અત્યારે તો કોરોનાના લીધે રવિ સભા આપણે મંદિરે આવીને બંધ છે, ઘરે બેઠા જોવાનું. પણ જ્યારે મંદિરે આવવાનું હોય, રવિ સભામાં આવવાનું હોય અને જ વખતે કોઈ મિત્રોનો ફોન આવે અને કે મારા ઘરે પાર્ટી રાખી છે, ખાસ પધારજો. તે વખતે પછી યુદ્ધ ચાલુ થાય કે ભાઈ મંદિરે જવું કે મિત્રની પાર્ટીમાં જવું, મંદિરે જવું કે મિત્રની પાર્ટીમાં જવું. તો આવા તો ઘણા બધા સંગ્રામ યુદ્ધ એ આપણા મનની અંદર ચાલતા હોય છે. તો શ્રીજી મહારાજ એના માટે કહે છે કે ભાઈ અંતરની અંદર જીવમાં અનંત જન્મોથી બધા શબ્દો કુસંગીના શબ્દો પડ્યા છે અને આ જન્મમાં કે કદાચ એકાદ જન્મ પહેલાં આપણને જે સત્સંગનો યોગ થયો હોય તે સત્સંગના ભગવાન અને સંતના શબ્દો પડ્યા છે. એની લડાઈ ચાલે છે. તો અંતરમાં બેની લડાઈ ચાલે છે. એમાં બીજો પ્રશ્ન પૂછાયો તો એ અંતરની અંદર જે સંતના શબ્દો છે એનું બળ ક્યારે વધે? તે બીજા પ્રશ્નના ઉત્તરમાં શ્રીજી મહારાજે કીધું કે બહાર જે સંત છે અને અંદર જે સંત છે એક છે, બહાર જે કુસંગી છે અને અંદર કુસંગી છે, બે એક છે. તો બહાર જો કુસંગીનો સંગ ન કરે અને સંતનો સંગ કરે તો અંતર એ સંતનું બળ એ વધી જતું હોય છે. તે શ્રીજી મહારાજે આપણને અહીંયા સમજાવ્યું અને એના ઉપર આપણે જોયેલું કે કુસંગનો સંપૂર્ણ ત્યાગ કરવો અને સંતનો સમાગમ કરવો. કુસંગનો ત્યાગ કરે, પ્રથમના 8મા વચનાવળમાં શ્રીજી મહારાજે કીધું કે કુસંગનો ત્યાગ કરી અને સાધુનો સમાગમ કરે તો કેટલો ફાયદો બતાવે છે. કુસંગનો ત્યાગ કરીને જે સંતનો સમાગમ કરે ને દેહને વિશે જે અહમ બુદ્ધિ તે નિવૃત્તિ પામે છે, દેહના સંબંધીને વિશે મમત્વ બુદ્ધિ તે નિવૃત્તિ પામે છે, ભગવાનને વિશે અસાધારણ પ્રીતિ થાય છે અને ભગવાન વિના અન્યને વિશે વૈરાગ્ય થાય છે. ટૂંકમાં એકાંતિક ધર્મ એ સિદ્ધ થાય છે. પણ ક્યારે? કુસંગનો ત્યાગ કરી સંતનો સમાગમ કરે તો. અને આપણે જોયેલું કે કુસંગ એ શ્રીજી મહારાજે જનક જેવી સમજણ દ્રઢ થઈ હોય તો પણ કુસંગ ન કરવો અને એની સામે સંતનો સમાગમ કરે તો એને કેટલો બધો લાભ થતો હોય છે. પણ આપણે એ જોયેલું. મુક્તાનંદ સ્વામીએ પણ એમના કીર્તનની અંદર કહ્યું કે જીરે સંત સમાગમથી ટળે
આશા તૃષ્ણા રે, આશા તૃષ્ણા રે, ઈર્ષાય અભિમાન, મોહ મત્સર મમતા બળે, પ્રગટે ઉર્મારે, પ્રગટે ઉર્મારે, પ્રભુનું દ્રઢ જ્ઞાન, સંત સમાગમ કીજીએ. કે સંતના સમાગમથી આ બધા સ્વભાવો દોષ બધું દૂર થતું હોય છે અને ભગવાનનું જ્ઞાન પણ જીવનમાં દ્રઢ થતું હોય છે. એટલા માટે આ સંતનો સમાગમ બહાર કરીએ તો અંદર સંતનું બળ વધે છે. તે શ્રીજી મહારાજે સમજાવ્યું. ગુણાતીતાનંદ સ્વામી પણ પોતે કહેતા કે જેમ આવકનો ધર્માદો કાઢીએ છીએ એ પણ લોકોને અઘરું પડતું હોય છે. 10મો ભાગ 20મો ભાગ આપવો એ બહુ જ જૂજ હરિભક્તો હોય એ બિચારા સામાન્ય પરિસ્થિતિ હોય તો પણ આપે છે, અને ઘણા બહુ મોટા હરિભક્તો હોય કરોડોમાં કમાય છે તો પણ આપે છે, જેને સમજાયું છે એને. બાકી જેને નથી સમજાયું એને તો ગમે એટલું. શ્રીજી મહારાજની આજ્ઞા છે, શિક્ષાપત્રીમાં મહાન સ્વામી મહારાજે સત્સંગ દીક્ષામાં કીધું છે, પ્રમુખ સ્વામી મહારાજને મહાન સ્વામી મહારાજે પણ કેટલી વાર વાતો કરી છે, છતાં પણ ચોખ્ખો ધર્માદો કાઢવો અઘરો પડે છે. તો પણ ગુણાતીતાન સ્વામી કે એ ધર્માદો તો કાઢવો, પણ એની સાથે સાથે આવરદાનો પણ ધર્માદો કાઢવો. આવરદાનો ધર્માદો એટલે કે 12 મહિનો 1 મહિનો સાધુનો સમાગમ કરવો, સંતનો સમાગમ કરવો, સત્પુરુષનો સમાગમ કરવો, મોટેરા સંતોનો સમાગમ કરવો. એ પણ ગુણાતીતાન સ્વામીએ ખૂબ આગ્રહ રાખ્યો છે. સ્વામીએ તો ત્યાં કીધું સોનાના ખોરડા બાળીને પણ આ સમાગમ કરી લેવો છે. ગિરનારની અંદર જેટલા ઝાડ છે, એટલા કલ્પવૃક્ષ હોય, જેટલા પથ્થર છે, એટલા ચિંતામણી હોય, એનો પણ ત્યાગ કરીને સ્વામી કે આ સંતનો સમાગમ કરી લેવા જેવો છે, આ સાધુની વાતો સાંભળી લેવા જેવી છે. એટલો સમાગમનો મહિમા ગુણાતીતાન સ્વામીએ સમજાયેલો છે. અને સ્વામીના વખતમાં બધા મોટા મોટા હરિભક્તોને સંતો પણ ગુણાતીતાન સ્વામીનો સમાગમ કરવા માટે આવતા. અને આજે પણ ઘણા બધા હરિભક્તો મહાન સ્વામી મહારાજનો સમાગમ કરવા માટે, અત્યારે તો બધું કોરોનાને લીધે, પણ બાકી ઘણા બધા હરિભક્તો અવારનવાર સમાગમ કરવા જતા હોય છે. મોટેરા સંતોનો પણ સમાગમ કરી શકાય. સારંગપુરમાં આપણે જોયેલું છે, સંત સ્વામી જ્યારે હતા તો સંત સ્વામી હતા એ વખતે ઘણા બધા હરિભક્તો, મુંબઈના મોટા મોટા હરિભક્તો, સાધુરામભાઈ, ભાનુભાઈ અને કેશવચંદ્ર અમીન ને બધા હરિભક્તો 1 મહિનો સંત સ્વામીનો સમાગમ કરવા માટે દર વર્ષે પધારે. અને કોઈ જ તો મોટા મોટા બધા વેપારીઓ, તો બધા મોટો મોટો બિઝનેસ આ બધા હરિભક્તોને, પણ એ બધું જ કોઈ બિઝનેસ નહીં. એ વખત તો સેલફોન તો હતા જ નહીં, એટલે બિઝનેસ કંઈ આવે જ નહીં ત્યાં આગળ. પણ એ બધું જ છોડી અને સંત સ્વામીનો સારી પેઠે એ સમાગમ કરતા બધેથી. આ તો મુંબઈની વાત કરી, પણ બધેથી હરિભક્તો, ઘણા બધા હરિભક્તો આવી રીતે સમાગમ કરવા માટે આવતા. તો આવી રીતે જો સમાગમ કરે તો અંતરમાં જે સંતનું બળ એ વધતું હોય છે. શ્રીજી મહારાજ અહીંયા વાત કરે છે. તો સમાગમ, આ તો સ્થૂળ સમાગમની વાત કરી કે ચલો મહાન સ્વામી મહારાજનો પ્રત્યક્ષ સમાગમ. અત્યારે તો ઘણું બધું સુગમ થઈ ગયું છે કે ભાઈ મહાન સ્વામી મહારાજની સ્વામીની વાતોનું નિરૂપણ અત્યારે મહાન સ્વામી મહારાજ કરે છે. આપણે વેબસાઇટ ઉપર તરત ઉપલબ્ધ થઈ જાય છે. તો એ રીતે પણ સમાગમ કરી શકાય. પ્રમુખ સ્વામી મહારાજ, મહાન સ્વામી મહારાજની ઓડિયો કેસેટો પણ, વિડીયો કેસેટો પણ ઘણી બધી બહાર પડી છે. એ પણ એ રીતે પણ સમાગમ કરી શકાય. ગુરુ હરિ દર્શન દ્વારા પણ સમાગમ કરી શકાય. ડૉક્ટર સ્વામી અને બીજા બધા સદગુરુ સંતો અને બીજા સંતોની પણ ઓડિયો કેસેટો ઘણી બધી બહાર પડી છે. તો એ દ્વારા પણ આપણે સમાગમ એ કરી શકાતો હોય છે. અને જીવનચરિત્રનું વાંચન, એ જીવનચરિત્રના વાંચન દ્વારા પણ સમાગમ થાય છે. ભગવાન સ્વામિનારાયણથી માંડીને અત્યારે પ્રમુખ સ્વામી મહારાજનું જીવનચરિત્ર બહાર પડ્યું છે, 4 ભાગ બહાર પડી ગયા છે. એનું વાંચન કરીએ અથવા તો એનું શ્રવણ કરીએ. ઓડિયો પણ બહાર પડી છે, દરેક જીવનચરિત્રની ઓડિયો બહાર પડી છે. તો એનું વાંચન કે શ્રવણ કરીએ તો એ પણ એ સાધુનો સમાગમ છે. અને પછી એનું થોડું મનન ચિંતન કરીએ તો આ રીતે સમાગમ કરીએ તો અંદર એ બધું બળ વધતું હોય છે. અને અંદરથી આપણું કલેવર એ બધું બદલાતું હોય છે. યોગીજી મહારાજ કહે જેમ ગીરનું સેવન કોઈ કરે રે તેના અવયવ સર્વે ફરે રે, તેમ સ્વામીની સેવાએ કરીને તેના અવયવ જાય છે ફરી રે. કે સત્પુરુષનો સમાગમ કરે, સંતનો સમાગમ કરે, તેના અવયવ ફરી જતા હોય છે. તુલસીદાસજીએ પણ પોતે કીધું કે પારસ કે સંગ સે કંચન ભય તલવાર, તુલસી તીનો નવ મીટે, માર ધાર ઓર આકાર. ખૂબ સુંદર વાત કરે છે તુલસીદાસજી કે પારસમણીનો સ્પર્શ તલવારને થાય તો તલવારને થાય એટલે શું થાય? તલવાર સોનાની થઈ જાય. પણ સોનાની તલવાર થઈ, પણ શું થયું?
પણ એનો ધાર એ તો એવી ને એવી જ રહી. મારવાનો સ્વભાવ એ પણ એવો ને એવો રહ્યો કે માર ધાર ને એનો આકાર પણ એવો રહ્યો, એ આકાર બદલાયો નહીં. પણ તુલસીદાસજી કહે છે કે આગળ કે જ્ઞાન હથોડા કરગ્રહી સદગુરુ મિલે સોનાર, જ્ઞાન હથોડા કરગ્રહી સદગુરુ મિલે સોનાર, તુલસી તીનો નવ રહે માર ધાર ઓર આકાર. કે એને જો સોની મળી જાય તો પછી શું કરે, એ પોતે એને ઓગાળી નાખે અને બધું એને ટીપી અને સોનું કરીને એમાંથી ઘરેણાં પણ બનાવે. આ તો દ્રષ્ટાંત આપી. એવી રીતે સદગુરુ એ મળી જાય, સત્પુરુષ મળી જાય તો ગમે તેવો વ્યક્તિ હોય એનો આ જીવન પરિવર્તન થઈ જતું હોય છે. અને આપણે જોયું છે કે ગુણાતીતાન સ્વામીના સમાગમે કરીને વાલોરો વરુ જેવાનું પરિવર્તન થયું, શાસ્ત્રીજી મહારાજના સમાગમે કરીને હીરામુખી જેવાનું પણ એ પરિવર્તન થયું, પ્રમુખ સ્વામી મહારાજના સમાગમે તો અનેકનું પરિવર્તન, સુભાષભાઈ જેવા ઘણા બધાનું પરિવર્તન આપણે એ જોયેલું છે. એ સાવ પામરમાં હતા, એમાંથી એકાંતિક ભક્તિને પામી ગયા અને એવી સ્થિતિને પામી ગયા હોય એવા પણ આપણે બધા દ્રષ્ટાંતો જોયેલા છે. અત્યારે મોહન સાંઈ મહારાજના સમાગમે કરીને પણ કેટલાયનું પરિવર્તન થતું હોય આપણે જોયેલું છે. તો અહીંયા મહારાજ પોતે વાત કરે છે કે આવી રીતે સંતનો કુસંગીનો સંગ ન કરે અને સંતનો સંગ કરે તો પછી કુસંગનું બળ ઘટી જાય ને સંતનું બળ વધે છે. હવે ત્રીજો પ્રશ્ન પણ કાકાબાઈ જ પૂછે છે. ત્યારે વળી કાકાબાઈએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, એકને તો કુસંગીની લડાઈ આરસી ગઈ છે ને સંતનું જ બળ છે, એક એવો છે, અને એકને તો એમને એમ લડાઈ થતી રહે છે. તે એ બેમાં જેને લડાઈ આરસી ગઈ છે તે મરે ત્યારે તેને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય, તેમાં તો કાંઈ સંશય નથી. પણ જેને લડાઈ એમને એમ થાય છે તે મરે તેની શી ગતિ થાય તે કહો. આ પણ ખૂબ સુંદર પ્રશ્ન પૂછે છે કે બે પ્રકારના ભક્ત આપણે સત્સંગની અંદર અત્યારે પણ જોવા મળે, સંતો ભક્તો બધાની અંદર, કે એક વ્યક્તિ એવા છે કે જેને સત્સંગની અંદર આવે ત્યારથી જ ભગવાનની અંદર મન લાગેલું હોય, વિષયની અંદર કંઈ આસક્તિ ન હોય, જેમ કે કોઠારી બાપા જેવા. અને પહેલેથી જ કે જગતની અંદર કંઈ આસક્તિ નહીં, કશું જ નહીં. અનેક વખત તો કોઈ પિક્ચરની ટિકિટ લાવી આપી સામેથી, તો કોઠારી બાપાને સમજાવવામાં એટલો બધો ટાઈમ ગયો કે પેલાને અડધો સો તો એમને એમ જતો રહ્યો અને પેલા એ પછી સાંખ્ય કરી નાખ્યું. હવે આવું કેટલાય બધાનું આપણને જોવા મળે છે કે પહેલેથી ઇનબિલ્ડ સાધુતા હોય, કારણ કે પૂર્વજન્મનું ઘણું બધું કરીને આવ્યા હોય, તેને કુસંગીની લડાઈ જલ્દી આરસી જાય અને જલ્દી એને જીત મેળવી દે. તો એવી રીતે કાકાભાઈ પ્રશ્ન પૂછે કે એકને તો કુસંગીની લડાઈ આરસી ગઈ છે, એટલે અંતરમાં કોઈ હવે વિષય વાસના રહી નથી અને એને સંતનું જ બળ છે. એટલે એ તો જ્યારે મરે, દેહ મૂકે ત્યારે ભગવાનના ધામમાં જાય, એ તો સાચી વાત છે, એમાં કોઈ પ્રશ્ન નથી. પરંતુ એકને કુસંગીની લડાઈ આરસી નથી અને એ વખતે કદાચ એનો દેહ પડે તો પછી એની શું ગતિ થાય એ પ્રશ્ન પૂછે છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેમ એક લડવા નીસર્યો, તેને આગળ વાણિયા કે ગરીબ વર્ણ આવ્યા, તેને જીતી ગયો, તે પણ જીત્યો જતો, અને એક તો લડવા નીસર્યો, તેને આગળ આરબની બેરખ આવી, તથા રજપૂત આવ્યા, તથા કાઠી તથા કોળી આવ્યા, તેને તો જીતવા કઠણ જ છે. પણ કાંઈ એ વાણિયાની પેટે તરત જીતાઈ જાય એવા નથી, માટે એ તો એમને એમ લડે છે. અને તેમાં જો જીત્યો તો જીત્યો, અને જો લડતે લડતે શત્રુનો હટાવ્યો તો ન હટ્યો, પણ દેહનો આયુષ્ય આવી રહ્યો અને મૃત્યુને પામ્યો, તો પણ જે એનો ધણી છે તે શું નહીં જાણે? જે એને આગળ આવા કરડા માણસ આવ્યા હતા તે નહીં જીતાય, અને આની આગળ તો વાણિયા આવ્યા હતા તે જીતા એવા હતા. એમ એ બે ધણીની નજરમાં હોય તેમ એની ભગવાન સહાય કરે છે. આને આવા સંકલ્પ વિકલ્પનું બળ છે અને લડાઈ લે છે, માટે એને શાબાશ છે. એમ જાણીને ભગવાન એની સહાય કરે છે, માટે બેફિકર રહેવું, કાંઈ ચિંતા રાખવી નહીં. ભગવાનને એમને એમ ભજ્યા કરવું ને સંતનો સમાગમ અધિક રાખવો ને કુસંગીથી છેટે રહેવું, એમ પ્રસન્ન થઈને શ્રીજી મહારાજ બોલતા હવા. ખૂબ સુંદર જવાબ શ્રીજી મહારાજ પોતે આપે છે. મહારાજ પોતે કહે છે કે બે વ્યક્તિ હોય એ લડવા માટે નીકળે, એમાં એકની સામે અત્યારની ભાષામાં કહીએ તો માઇક ટાઇસન આવે ધારો કે, અને બીજા હોય એની સામે સાવ કોક ફોસી એ આમ મારા જેવો આવે, ને અથવા તો બાપાના સ્ટાફની અંદર ઠાકોરજીની સેવામાં છે ને સંચરિત સ્વામી, હવે દેહ કરીને બિચારા દુબળા છે, જીવ તો બહુ જ એટલે અતિ બળ્યો છે એમનો, પણ દેહ કરીને આપણે ત્યારે વાત કરીએ છીએ કે એવા સામે લડવા માટે આવે,
તો એ તો બિચારા સહેજ આમ દ્રષ્ટિ કરો તોય બાજુમાં ખસી જાય, એને કંઈ લડવાની જરૂર ના પડે. આંખ કોક કાઢે તો એ બિચારા એમને મેં હાથ જોડીને ફરતા હોય છે. તો અને એની સામે બીજાની સામે માઇક ટાયસન આવે તો એ તો કંઈ જીતાય નહીં. એના માટે તો કેટલું બળ જોઈએ. તો શ્રીજી મહારાજ કહે છે કે એવી રીતે ભગવાનની નજરની અંદર છે કે આની સામે કરડા માણસ આવ્યા છે, એટલે કે આની સામે આ બધા મોહનું જે સૈન્ય છે એ મોહનું સૈન્ય એ મહાવિકટ છે, અને વિકટ સૈન્યની સામે પોતે લડી રહ્યો છે. એટલે ભગવાનની નજરની અંદર છે, કારણ કે અનંત જન્મો, એ અનંત જન્મોથી આપણે આ વિષય ભોગવેલા છે, અનંત જન્મોના સ્વભાવ છે. એ અનંત જન્મોના સ્વભાવ સામે લડવું એ પણ કંઈ સહેલું નથી. પણ એની અંદર મહારાજ પોતે કહે છે કે કોઈ દિવસ પાછો પગ ભરવો નહીં. લડાઈ એ લડતો રહે, અને લડતો રહે ને તો ભગવાન એની પર રાજી થતા હોય છે. જે પાછો પડી જાય, એ પાછો પડે એની પર ભગવાનને સંત રાજી થતા નથી. યોગીજી મહારાજ પોતે વાત કરતા, એક બાદશાહ હતા, એણે પોતે વિચાર કર્યો કે એનું સૈન્ય પોતે યુદ્ધની અંદર જીત્યું. તેમણે વિચાર કર્યો કે ભાઈ આની અંદર કોણ સૈનિક જે બરોબર શૂરવીરતાથી લડ્યા છે એને આપણે ઇનામ આપવું છે. તો વજીરને કીધું, વજીર કે આપણે આપીએ. ઢંઢેરો પીટાયો, અને ઢંઢેરો પીટાયો, પણ બાદશાહ કે ખબર કેવી રીતે પડશે કે આ બરોબર લડ્યો છે? ત્યારે કીધું કે જે લડ્યો હશે ને બરોબર, એ તો સામી છાતી કાઢીને આપની સામે આવશે, અને બીજો હશે એ પાછળ એ નીચું મોં ગાલીને ઊભો રહેશે, અને જે ખરેખર લડ્યો હોય એને કેવું છે, છાતીમાં ઘા વાગ્યા હશે, અને જે બરોબર લડ્યો નહીં હોય ને એને પાછળ ઘા વાગ્યા હોય. પાછળ ઘા વાગ્યા એટલે સમજવાનું ભાગવા માટે પ્રયત્ન કરતો હતો. તો સામી છાતીના લેવા એવું યોગીજી મહારાજ પોતે એ વાત કરતા. પણ પાછા પડવું નહીં. જે મુક્તાન સ્વામી બ્રહ્માનંદ સ્વામી પણ એમના કીર્તન અંદર કહ્યું કે જ્યારે પ્રથમ ચડે શૂરો થઈને રે ભાગે પાછો, રણમાં જઈને રે તે શું જીવે, બોંડો મુખ લઈને રે તે શું જીવે, બોંડો મુખ લઈને રે શિર સાટે નટવરને વરીએ રે પાછા તે પગલા નવ ભરીએ. કે ભગવાનને એ વરવા માટે નીકળ્યા, ભગવાન ભજવા માટે નીકળ્યા, તો એ વખતે ગમે તેવા શત્રુ આવે તો બ્રહ્માનંદ સ્વામી કહે છે કે પાછા ન હટીએ. અને જે પાછા રણ સંગ્રામની અંદર શૂરવીર થઈને નીકળે અને જે ભાગે તો એ પછી કોઈ દિવસ મોઢું બતાવી શકતો નથી. અને પૂર્વેના કેટલાય રાજાઓનું આપણે જોયેલું છે કે એનું માથું કપાઈ ગયું હોય ને તો ધડ લડે. એવા પણ ઝવેરચંદ મેઘાણીએ બધા પ્રસંગો બધા નોંધેલા છે. તો આવી રીતે જે શૂરવીર હોય કોઈ દિવસ ક્યારેય પાછો પડે નહીં. અને એના જે પત્ની હોય ને એ પણ કોઈ દિવસ પાછો ના આવવા દે. જો ભાગીને પાછો આવે, એક રાજા એને પોતાને લડવા માટે નીકળ્યા સૈન્ય સાથે, એને લાગ્યું કે મારું સૈન્ય છે એ સૈન્ય એ જીતી શકે એમ નથી, એટલે પોતે ભાગીને પાછો આવ્યો. અને મહેલની અંદર પાછો આવ્યો, અને ત્યાં આગળ દરવાણીને કીધું કે રાણીને જઈને કહો કે ભાઈ દરવાજો ખોલે અને મારે અંદર આવવું છે. ત્યારે રાણીએ પોતે કહેવડાયું કે જો ખરેખર રાજા હોય ને તો એ જીતીને આવે, અને અથવા તો એનું શબ આવે, એ સિવાય કોઈ દિવસ એમને પાછો ના આવે. જે શૂરવીર હોય તો એ જીતીને જ પાછો આવે, અથવા તો એનું શબ પાછું આવે, બાકી એમને કોઈ દિવસ પાછો આવે નહીં. અને પેલા સાંભળીને પાછું સુરાતન ચડી ગયું, પત્નીના વચન સાંભળીને સુરાતન ચડ્યું. ઘણું કરીને જોધપુરના મહારાજાની ઘણા વર્ષો પહેલાંની વાત છે. પણ આવી રીતે શૂરવીર હોય એ કોઈ દિવસ ક્યારેય પાછો પડે નહીં. તો અહીંયા પણ મુક્તા બ્રહ્માનંદ સ્વામી એ કહે છે, અને બ્રહ્માનંદ સ્વામી બીજા પણ પદની અંદર લખેલું છે કે પેટ કટારી રે મારીને સન્મુખ ચાલ્યા, પાછા ન વડે રે કોઈ નાતે નવ રહે જાલ્યા, આમાં સામારે ઉડે ભાલા અણિયાળા, તે અવસર મારે રહે રાજી તે મતવાલા, સાચા શુરા રે જે નવેરી ગાવ વખાણે, જીવિત જૂઠું રે મરવું તે મંગળ જાણે, તેની પેરે રે હરિજન પણ જોઈએ તીખા, અંતર શત્રુને રે લાગે અતિ વજ્ર સરીખા, માથું જાતા રે મુખનું પાણી નવ જાવે,
બ્રહ્માનંદ કહે રે તે સંત હરિ મન ભાવે. ખૂબ સુંદર વાત કરી છે શુરવીરની અને ભક્તની સરખામણી કરી છે કે શુરવીર હોય અને આમાં સામા રે ઉડે ભાલા અણિયાળા રે તે અવસરમાં રહે રાજી મતવાલા. આ મોટા ભાલા ને અણિયાળા ને બધું બંદૂકની તોપોની બધી ગમે એટલું થતું હોય ને એની અંદર પણ જે શુરવીર હોય એ કોઈ દિવસ પાછો ના પડે. જીવિત જૂઠું રે મરવું તે મંગળ જાણે. એને જીવવું એ પાછો પડે ને તો જીવવું એ એને વ્યર્થ લાગે. એના કરતાં રણની અંદર એ મરવું એના માટે એ મંગળકારી એ પોતે જાણતો હોય છે. તો અહીંયા આને કહે છે કે એવી રીતે સંત છે, ભક્ત છે, એ પણ અંતઃશત્રુ છે એની સામે લડે. અંતઃશત્રુ સામે લડે એની અંદર કોઈ દિવસ એ પાછો પડે નહીં. મુક્તાનંદ સ્વામી પણ એમના કીર્તન અંદર લખ્યું છે કે હે શૂર સંગ્રામને દેખતા નવ ડગે, દેખતા નવ ડગે, ડગે તેને સ્વપને સુખ ન હોય. હય ગજ ગર્જના હાક વાગે ગણી, હય ગજ ગર્જના હાક વાગે ગણી, મનમાં ધડક નવ ધારે તોય. હે શૂર સંગ્રામને દેખતા નવ ડગે, દેખતા નવ ડગે, ડગે તેને સ્વપને સુખ ન હોય. શુરવીર હોય એને સંગ્રામની અંદર એ દેખીને ડગે નહીં, પાછો ન હટે. હય ગજ ગર્જના, હય એટલે ઘોડા, ગજ એટલે હાથી, એની બધી ગર્જનાઓ થતી હોય અને બંદૂકના અવાજ થતા હોય અને બધી શંખ ને બધું વાગતું હોય ને તો ઉડતાનું સુરાત એને વધારે ચડે. એ પાછો ન પડે. અને જો એ પાછો પડે તો કોઈ દિવસ એને સ્વપ્નની અંદર પણ સુખ ના આવે. એમ જે ભક્ત છે એ ભક્ત પણ ક્યારેય પાછો ના પડે. એટલે શુરવીર સાથે ભક્તની સરખામણી કરી છે. જે આધ્યાત્મિક માર્ગે આ સૈન્ય સામે, મોહ સામે, આ વિષય સામે લડે છે એ શુરવીર સાથે સરખામણી કરી છે. પણ મુક્તાનંદ સ્વામીએ એમના એક પદની અંદર શુરવીર કરતાં પણ એક સ્ટેપ આ ભક્તને જે મોહ સામે લડે છે એને આગળ ગણ્યા છે. મુક્તાનંદ સ્વામી એમાં લખે છે કે શૂરને એક પડ કામ આવી પડે, મરે કામો જ લઈ સુખ માણે. સંત સંગ્રામથી પડન પાછો હટે, મન શું લડવા ચડે ભામે. કે શુરવીર છે એને તો કેવું છે એક જ વખત કે રોજ તો કંઈ લડવાનું હોય નહીં. એને તો વર્ષની અંદર કે 2 વર્ષે 5 વર્ષે જ્યારે લડાઈ થાય ત્યારે એક વખત જ કામ લગે અને એ વખતે કામ મરે અથવા તો મોજ લઈ જાય. રાજા એને રાજી થઈ જાય જો જીતી જાય તો, અને કા સંગ્રામની અંદર મરે. બેમાંથી એક જ થાય. પણ આ જે ભક્ત છે, સંત છે, જે આધ્યાત્મિક માર્ગે ચાલ્યો છે એનો તો પડે પડે લડવાનું છે, સેકન્ડે સેકન્ડે લડવાનું છે. અને યોગીજી માર્ગે સંત સંગ્રામથી પડને પાછો હટે. યોગીજી મહારાજે સુધરાયું છે. યોગીજી મહારાજ કે સંત સંગ્રામથી પડને પાછા હટે. ઘણા બધા સંતો ભક્તો છે. આખો સંતો ભક્તોનો મોટો સમૂહ છે. એ આ સંગ્રામની અંદર પાછા હટતા નથી અને મનની અંદર જે બધું યુદ્ધ ચાલે છે એને લડવા માટે પોતે કમર કસેલી છે. અને પછી લખે છે કે મુક્તાનંદ સ્વામી સૂરને સંતમાં અંતરયતિ ગણો, સૂરને સંતમાં અંતરયતિ ગણો, સૂરજ સંગ ખાદ્યોત શોભા, સૂર્ય સંગ ખાદ્યોત શોભા. મુક્તાનંદે સંતની આગળે, મોહને મન કરે ત્રાયતો ભા. મુક્તાનંદ સ્વામી કે શુરવીરમાં ને સંતની અંદર તો ઘણો બધો લાર્જ ડિફરન્સ છે. સંત ભક્ત કેવા છે? સૂર્ય સમાન છે. જે આ મોહ સામે, વિષય સામે લડે છે એ સૂર્ય સમાન છે. અને બીજા તો ખદ્યો જ જેવા, એટલે નાનો પેલો આજ્ઞાનો પ્રકાશ હોય એના જેવા છે. એટલે એટલો બધો ફેર છે શુરવીરમાં અને સંતની અંદર. એટલે આટલો બધો એ ભેદ બતાવે છે. કારણ કે શુરવીરને ક્યારેક જ લડવાનું અને આધ્યાત્મિક માર્ગની અંદર તો પડે પડે સેકન્ડે સેકન્ડે એ આપણે લડવાનું આવે છે. અને લડાઈની અંદર ક્યારેક પાછા પડી પણ જવાય, પણ પાછા પડીએ તો પણ પાછા ઊભા થઈ જવાનું. આ બધી જે વાતો સાંભળી છે, મહારાજે આપણને બળ આપ્યું છે આ સદગુરુ સંતોએ, અને આ બધા જે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી બધાએ જે બળ આપ્યું છે એ બધા શબ્દો સાંભળીને પાછું ઊભા થવાનું. કારણ કે આધ્યાત્મિક માર્ગની અંદર ચાલીએ છીએ એટલે તો પડવાનું તો ખરું જ, પણ ગચ્છંત
જે સંસ્કૃતની અંદર કીધું છે ને, ગચ્છંત સ્ખલનમ ભવત્યેવ, કે જે એકવાર ચાલે છે તો ચાલે છે પડે. એ જે બેઠો રહેવાનું છે ક્યાં પડવાનું છે? જે ચાલતો હોય એને કંઈક પડવાનો ભય છે ને ક્યારેક એ પડે છે. લપસણી ભૂમિની અંદર ચાલતા હોય, પ્રમુખ સ્વામી મહારાજ કાયમ કહેતા કે લપસણી ભૂમિની અંદર જે વરસાદ પડ્યો હોય ને ચીકણી જમીન હોય એની અંદર ચાલતા હોય તો ગમે એટલું ધ્યાન રાખીએ તો ક્યારેક લપસી પડાય, પણ લપસી પડાય તો પણ પાછું પડ્યા ના રહેવું, એ ઊભા થવાનું, ઊભા થઈ અને પછી પાછું સાવચેતીથી ચાલ્યા કરવાનું. એવી રીતે આધ્યાત્મિક માર્ગની અંદર આવી રીતે પતન તો થતું હોય છે, આપણે પાછા પડતા હોઈએ છીએ, કારણ કે સામે આ મોહ મમતા બધું જે સૈન્ય છે, જે મુક્તાન સમય કે મોટું સૈન્ય છે, એ મોટા સૈન્યની પણ વાત કરે છે કે મોહનું સૈન્ય મહાવિકટ લડવા સમે, મરે પણ મોરચો નવ ત્યાગે, કવિ ગુણી પંડિત બુદ્ધે બહુ આગળ, એ દડ દેખતા સર્વ ભાગે, જોગિયા જંગમાં ત્યાગી તપસી ગણા, મોરચે ગાય ધર્મ દ્વાર માગે, હે ધીર ધુરંધરા. મુક્તાન સ્વામી કંઈક મોટા મોટા કવિઓ અને પંડિતો અને મોટા મોટા બુદ્ધિશાળી છે, એ પણ આ મોહના દળની સામે એ ભાગી જાય છે. અને કામ ને ક્રોધ મદ લોભ દળમાં મુખી, આ બધા મુખિયા છે, કામ ને ક્રોધ ને લોભ ને દંભ, આ બધા મોટા મોટા સૈનિકો છે. એ જે બધા જે સામે ભીષ્મ પિતામહ ને દ્રોણ ને કર્ણ ને જે બધા પાંડવોની સામે હતા ને, એના કરતાં પણ બધા બળિયા છે, પણ ભગવાનને સંત આપણા પક્ષમાં છે તો આપણી જીત જરૂર છે. બીજા પણ એક પદની અંદર મુક્તાન સ્વામી લખે છે કે કેવા છે બધા, કે મુનિ મન મધ્ય વિચાર એવો કરે, મોહ શું લડે તે મર્દ કેવા, પાખરિયા નારતે કંઈક પાડા ખરા, શૃંગી શશી સુર રાજ જેવા, હે અવસર આવ્યો રણ રમવા તણો, અતિ અમૂલ્ય નવ મળે નાણે, કે અવસર આવ્યો છે રણ રમવા તણો. પછી એની અંદર લખે છે કે મુનિઓ બધા ભેગા થઈ, યોગીજી મહારાજાનું નિરૂપણ કરે છે કે બધા મુનિઓ, કે બધા એકલ શૃંગી ને પરાશર ને બધા મોટા દિશાઓના જીતનારા, એ બધા મુનિઓ બધા ભેગા થયા, મિટિંગ ભરાણી બધાની, અને થયું કે ભાઈ આપણને આ બધું કોણ પાડે છે. પછી નક્કી ખબર પડી કે આ મોહ આપણને પાડે છે. તો કે હવે મોહની સામે જે લડે એ કેવા શૂરવીર કહેવાય, ખરેખર આ શૂરવીર કહેવાય. કારણ કે પાખરિયા નર તે કંઈક પાડ્યા કરા, કંઈક એટલે હજારો ને લાખોને પાડી દીધા છે. શૃંગી શશી સુરરાજ જેવા, એકલ શૃંગી, શશી કહેતા ચંદ્ર, સુરરાજ કહેતા ઇન્દ્ર, એવા મોટા મોટાને પણ એ પાડી દીધા છે. અને પછી યોગીજી મહારાજ કહે કોણે પાડ્યા? ગામના લોકોએ પાડ્યા, મોહે પાડ્યા. એ મોહે આ બધાને પાડી દીધા છે. એ વાતે કંઈકની લાજ લીધી ખરી, એક ગુરુદેવથી એ જ ભાગે, તે ગુરુદેવ તો તાહરી કોર છે, જડમતી તોય નવ બુદ્ધિ જાગે. મુક્તાન સ્વામી પછી સરસ વાત કરે કે એ વાતે કંઈક નહીં, હજારો લાખોની ભલે લાજ લીધી છે, બધાને પાડી રાખ્યા છે, પણ એક ગુરુદેવથી એ જ ભાગે. જે ભગવાન અને આવા જે ગુરુ છે, અક્ષર બ્રહ્મ ગુરુ છે, જે માયાથી પર છે, અનાદિકાળથી માયાથી પર છે, એનાથી કરોડોના કરોડો યોજન આ મોહ અને મમતા બધું દૂર ભાગે છે. એ ગુરુદેવ તો તાહરી કોર છે. એ ગુરુ એ ભગવાન આપણી પાસે છે. તો શ્રીજી મહારાજ અહીંયા એ વાત કરે છે કે આવી રીતે લડાઈ લેતો રહે છે ને તો ભગવાન એની સહાય કરે છે. એવો શબ્દ શ્રીજી મહારાજ એને શાબાશી આપે છે અને ભગવાન એની સહાય કરે છે. એટલે આવા ભગવાનને સંત આપણી સાથે છે. મુક્તાન સ્વામી કહ્યું મન શું લડવા કોણ સામો મળે, સુર નર અસુર બહુ હાર માને, ગુરુમુખી શિષ્ય વિણ રૂંઢ રણમાં ફિરે, જગતનો શબ્દ નવ સુણે કાને. કે મોટા મોટા ભલે હારી જાય પણ ગુરુમુખી થયેલો છે, જેની પાસે આવા ગુરુ છે, ભગવાનને સંતનું બળ છે ને, એ તો વીણરૂઢ બેફિકર આ રણની અંદર, એ સંગ્રામની અંદર એ જીત મેળવી શકે છે. અને આપણે જોયું છે કે જેને ભગવાનને સંતનું બળ લીધેલું છે એ આધ્યાત્મિક માર્ગની અંદર એ વિજયને પામ્યા છે, જીતને પામ્યા છે. મુક્તાન સ્વામી પોતે પોતાનો અનુભવની વાત કરી. મુક્તાન સ્વામી કહે છે કે વિષય વાયુ વડે તરણ જેમ ઉડતી, માવજી મેરુને તુલ્ય કીધી,
કે હું વિષય વાયુ વડે, જેમ આગળ વિષયની લડાઈ ચાલે છે, તો પહેલાં તો કેવું હતું કે વિષયનો પવન આવે તો તણખલું હોય એ જેમ ઉડી જાય, એવી રીતે વિષયરૂપી પવનથી હું ઉડી જતો, કદાચ લેવાઈ જતો વિષયની અંદર. બધી લડાઈ ચાલે એમાં વિષય ભોગવવાની હા પાડે છે એની તરફ જતો રહેતો હતો, સહજની અંદર જતો રહેતો. પણ કહે છે કે માવજી મેરુને તુલ્ય કીધી, કે આ શ્રીજી મહારાજ મળ્યા એટલે હવે મને મેરુ પર્વત જેવો કરી દીધો. હવે ગમે એટલું વાવાઝોડું આવે, ગમે તેટલો પવન આવે તો મેરુ હલે? એ ઝાડ પડી જાય, કદાચ તરણું તો ઉડી જાય, ઝાડે પડી જાય, પણ મેરુ પર્વત કંઈ હાલે નહીં. એ પર્વત કોઈ દિવસ હાલે નહીં. એવી રીતે આ ભગવાનને સંત એ આપણે જ્યારે પક્ષની અંદર ભળે છે, એનું જ્યારે બળ લઈએ છીએ ત્યારે એ આપણી જીત થતી હોય છે. મુક્તાન સ્વામી બીજા પણ પદની અંદર લખ્યું કે એવા અરિસૈન્ય સુ અડીખમ આખડે ગુરુમુખી જોગિયા જુક્તિ જાણે, કે ગુરુમુખી થાય એ જ આને સામે લડવા માટેની એ જુક્તિ એને ખબર પડતી હોય છે. એટલા માટે ક્યારે આધ્યાત્મિક માર્ગની અંદર એ પાછો પગ ભરવો નહીં, હિંમત હારવી નહીં. ગુણાતીતાન સ્વામીએ પણ એમની ઘણી બધી વાતોની અંદર આ પ્રકારની વાત કરેલી છે. સ્વામીએ પોતે ચોથા પ્રકરણની 18મી વાતની અંદર લખ્યું. સ્વામી પોતે લખે છે કે એક દિવસ સાધુએ ઘણી ભક્તિ કરી તે જોઈને મહારાજ રાજી થયા અને પછી વાત કરી, જે કામ ક્રોધ આદિ જે અંતરશત્રુ છે તે જીવથી જીતાય તેવા નથી, પણ અમે ને મોટા સાધુ તમારા પક્ષમાં છીએ, તે અમે મદદ કરશું એટલે જીતાશે. કે કોઈથી જીતાય એવા નથી, પણ ગુણાતીતાન સ્વામી કે અમે અને એ બધા મહારાજ તમારા પક્ષમાં છીએ, તે મદદ કરશું એટલે જીતાશે. માટે તમે હિંમત રાખીને મંડ્યા રહેજો, કે હિંમત રાખીને મંડ્યા રહેજો. તે ઉપર ટીટોડીએ ગરુડની સહાયથી સમુદ્ર પૂરી દીધાની મહારાજની કહેલી વાત કરી. યોગીજી મહારાજ ખાસ દ્રષ્ટાંત આપતા કે એક વખત ટીટોડીના બચ્ચા સમુદ્ર પોતે લઈ ગયું. સમુદ્ર લઈ ગયું એટલે પછી ટીટોડીએ પોતે નક્કી કર્યું કે ભાઈ આપણે આ સમુદ્રને હવે પૂરી નાખવો છે. એટલે ચાંચ લઈ અને ચાંચની અંદર પથરા લઈ અને નાખતા જાય સમુદ્રમાં નાખતા જ જાય. હવે એનાથી કંઈ સમુદ્ર પૂરાય? પછી તો બધી ટીટોળીઓ ભેગી થઈને આખા બધા પક્ષીઓ ભેગા થયા અને પછી છેક ભગવાનના ધામની અંદર વૈકુંઠની અંદર ગરુડજીને સમાચાર પહોંચ્યા અને ગરુડજી યોગી બાપા વર્ણન કરતા આવીને એક પાંખથી સેજ આમ જ માર્યું ને ત્યાં તો કેટલોય દરિયો પૂરાઈ ગયો. એટલે દરિયાને થયું મને આખો પૂરી નાખશે, તરત જ બચ્ચા પાછા આપી દીધા. એટલે આ તો એક દ્રષ્ટાંત છે, પણ ટીટોડી મંડી રહી તો પછી ગરુડજીએ સહાય કરી. એમ ગુણાતીતાન સ્વામી કહે કે તમે મંડ્યા રહેજો તો પછી ભગવાનને સંત એ સહાય કરશે. ચોથા પ્રકરણની બીજી 120મી વાત છે, એની અંદર પણ ગુણાતીતાન સ્વામી એ પોતે સુંદર વાત કરે છે. સ્વામી પોતે લખે છે એની અંદર કે વાસનાવાળો હોય એ વાસનાવાળો એ અક્ષરધામની અંદર જાય કે ન જાય એ પ્રશ્ન થયો. વાસનાવાળો અક્ષરધામમાં જાય કે ન જાય એ પ્રશ્નનો ઉત્તર મહારાજે કર્યો છે. લીમડે ઊંચી વસ્તુ બાંધી હોય તેને જે છોડાવવાનો દાખલો કરતા હોય અને તેનાથી તે ન છૂટે તો તેને બીજો છોડી આપે, તેમ વાસના ટાળવાનો ઉપાય કરતો હોય તેને ભગવાન સહાય કરે છે. કોને સહાય કરે? તો દ્રષ્ટાંત આપ્યું કે આંબો કેરી હોય, આંબા ઉપર કેરી હોય, હવે નાનો બાળક હોય એ કૂદકા ગમેલા મારે તો પણ એનાથી કેરી તૂટવાની નથી. પણ જો કૂદકા મારવાનું ચાલુ રાખે ને તો પછી રસ્તે જતો કોઈક મનુષ્યને સહાય કરે ને કેરી તોડી આપે. એમ આપણે જો પ્રયત્ન ચાલુ રાખીએ તો મહારાજ કહે છે કે એવી રીતે વાસના ટાળવાનો ઉપાય કરતો હોય તેને ભગવાન એની સહાય કરે છે. તો અહીંયા પણ શ્રીજી મહારાજે એ જ શબ્દ વાપર્યો કે એ સંકલ્પ વિકલ્પનું બળ લે છે, લડાઈ લે છે, માટે એને શાબાશ છે. એમ જાણીને ભગવાન એની સહાય કરે છે. ભગવાનને સંત જો પછી આપણી સહાય કરે તો પછી કોઈ જાતનો વાંધો આવતો નથી. 5મા પ્રકરણની બીજી પણ એક વાતની અંદર ગુણાતીતાન સ્વામી એમણે પોતે આવી જ વાત કરેલી છે. સ્વામી પોતે કહે છે કે સ્પર્શાદિક વિષય પ્રથમ સારા લાગે છે ને પછી દુઃખ થાય છે. જ્ઞાની સુખી છે કાં બીજાનું કહેલું માને તે સુખી છે. અને અધર્મનો સર્ગ જીતવા પહોંચાય ત્યાં સુધી દાખલો કરવો ને નહીં પહોંચાય ત્યારે ભગવાન મદદ કરશે. એટલે આ જીતવા માટે પ્રયત્ન કરીએ, અધર્મ સર્ગ જીતવા માટે પ્રયત્ન ચાલુ રાખીશું તો ભગવાનને સંત એ જરૂર સહાય કરતા હોય છે. તે વાત મહારાજ અહીંયા પણ આપણને સમજાવે છે કે એને શાબાશી આપે છે. એટલે ક્યારે આધ્યાત્મિક માર્ગની અંદર એ આપણે પીછેહટ કરવી નહીં. આ આપણને સત્પુરુષ મળ્યા છે, પ્રમુખ સ્વામી મહારાજ, મોહન સ્વામી મહારાજ જેવા ગુરુ મળ્યા છે, એનું બળ રાખી
અને એમના વચનની અંદર વિશ્વાસ રાખી અને મંડ્યા રહીશું તો જરૂર ભગવાનને સંત સહાય કરે છે. અને બીજી પણ હજુ આગળ વાત કરે છે મહારાજ, એ આપણે આગળ ઉપર જોઈશું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.